Pranit, thank you. And Pranit sir ને thank you કે ફોન કરીને પૂછતા રહ્યા કે તમને કોઈ તકલીફ કે કઈ આને માટે પેપર માટે કેટલા સર કરે. Pranit sir ને thank you very much. Most welcome. થોડો અવાજ કપાય છે. જી જી હા આઈ થિંક હા હવે રેડી છે. હા હવે આનો એમ તો ખાલી નમસ્કાર ધ્યાન છે રાઈટ કારણ કે તમે જે ભણ્યા છે એ જેમ નહીં કે ચાર પ્રકારના પિતા હોય છે કે પાત્રો આપણા કે પ્રમાણે તો એમ જે પિતૃ એ કેમ કે બેટા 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 કે નહીં કર ગોળી આપી તો ગોળ સાહેબ આપી દે તો હવે મગરું ક્યાં જાય કે સહજમાં આપી દીધું કે એમને એટલી મજા આવતી કે ક્યારે કરતા નહીં કે 4 વાગ્યા સુધી અમે ભણી શકીએ તો તમે એમને 4 વાગ્યા કે એમને ખબર ન પડી અને અમે કારણ કે 4 વાગ્યા સુધી ભણ્યા છે આવું તો કોઈ દુનિયામાં તાકાત થી ક્યારે ભગવાનને 4 વાગ્યા સુધી મારે ભણી શકે મારે અને એક કમાલ કરી દે સમજતા કે દુનિયામાં કદાચ લોકો એમ નોલેજ જે 4 વાગે પણ મને આટલા ઉત્સાહથી ભણાવી શકે અને ઉત્સાહથી ભણાવે એક વાત પણ સામે ઉત્સાહથી ભણી શકે ને એ તો ક્યારે દુનિયામાં કોઈ શક્ય નથી એ તમે શક્ય કરી બતાવી એટલે અમને તો એક ટાઈમ ખરેખર બહુ મોટી વાત છે. બીજી વાત એ છે કે તમે બાળકોને હાથથી ભણાવતા રહે ત્યારે એમ થાય તમે અને પાછું એવું નહીં કે ચલો આ સાહેબ વધારે છે આવું છે ઘણી ઘણી જોડી બનાવી છે ચારે સાહેબની કે કરણ કે ખરેખર એટલી અદભુત જોડી છે કે એમ થાય આમને હમણાં આ રહી જાય એ એવું બધું એક મોટું હાથમાં એટલો પ્રેમ સાથે ભણાવતા કે અમે ઘણી વખતે બેસીએ તો આપણે કલાક તો નંબર ખ્યાલ ન આવતો